અને એવું આપણે અહીંયા કંઈ કરવાનું નથી. તો આપણે શું કરશું? આ બોન્ડને અહીંયા નહીં લઈ જઈએ, આ બોન્ડને અહીંયા લઈ જઈશું. આ બોન્ડ એમ ન રહેવા દો, આ બોન્ડને અહીંયા લઈ જાઓ. હવે જ્યાંથી લઈ ગયા હોય ને એ બોન્ડને એના પછીનો કાર્બન કયો? આ કહેવાય. તો એ કાર્બન પર આવી ગયું પ્લસ ચાર્જ. કઈ કન્ડિશન? ફિફ્થ કન્ડિશન ફૂલફિલ થઈ ગઈ. 5 ઉપર આવી ગયું. બાકી ક્યાં થર્ડ ઉપર બાકી ગયું. તો શું કરવું પડે થર્ડ ઉપર લાવવા માટે? તો હવે આ બોન્ડને હું અહીંયા શિફ્ટ કરી દઉં. આ બોન્ડ અહીંયા શિફ્ટ થઈ ગયો ને તો જ્યાંથી બોન્ડ નીકળ્યો એના પછીનો કાર્બન કયો કહેવાય? એના ઉપર શું આવશે? પ્લસ. આમ બોન્ડ આમ થઈ ગયું. બંને સ્ટ્રક્ચર સેમ, બરાબર. શું થશે? બેમાં રેઝોનન્સ થતું હશે, બરાબર. આ આપણે વાત થઈ ગઈ સાયક્લોપેન્ટાડાઇઇનાઇલ કેટાયન અને એનાયન. એના પછીનું સેકન્ડ એક્ઝામ્પલ એનું છે કેટાયન અને એનાયનનું. કયું છે? સાયક્લોહેપ્ટાટ્રાઇનાઇલ. સાયક્લોહેપ્ટાટ્રાઇનાઇલ. હવે એ આપણે ડ્રો કરીએ. હેપ્ટાટ્રાઇનાઇલ. ટ્રાઇનાઇલ એટલે શું કામ? 3 બોન્ડ છે. હેપ્ટા એટલે 1 2 3 4 5 6 and 7 કાર્બન છે એટલે હેપ્ટા, બરાબર. આ શું કહેવાનું? સાયક્લોહેપ્ટાટ્રાઇનાઇલ. કેવું થયું? કેટાયન થયું. કેમ કેટાયન થયું? પ્લસ ચાર્જ છે એટલે અહીંયા માઈનસ ચાર્જ હોય તો શું થાય? એનાયન થાય. કેવું એનાયન થાય? સાયક્લોહેપ્ટાટ્રાઇનાઇલ એનાયન, બરાબર. થઈ ગયું. હવે શું કરવાનું? જોવાનું એરોમેટિક છે કે નહીં એ આપણે જોઈએ. 2 4 6 અહીંયા 2 પાઈ, અહીંયા 2 પાઈ, અહીંયા 2 પ્લસ ચાર્જ ને કાઉન્ટ નહીં કરવાનું. તો શું થશે? 6 પાઈ ઇલેક્ટ્રોન થશે. બેયાના આ હોય માઈનસ ચાર્જ તો એના ઉપર એક લોન પેર આવેલું હોય તો એને કાઉન્ટ કરવી પડે. તો શું કરવાનું? આ બે કેટલા ટોટલ થાય? 8 પાઈ ઇલેક્ટ્રોન. 6 પાઈ ઇલેક્ટ્રોનમાં આપણે જોઈએ થાય છે કે નહીં? આ ફૂલફિલ થાય છે. અહીંયા જો હું એક મૂકું ને એની જગ્યાએ તો 6 પાઈ ઇલેક્ટ્રોન થાય. આમાં 4 n આવે. કેમ n આવે? એની જગ્યાએ 2 મૂકું તો 8 પાઈ ઇલેક્ટ્રોન થઈ જાય. આ જેની કન્ડિશન હતી એરોમેટિક હતી. આ કેવી હતી? એન્ટી એરોમેટિક, બરાબર. તો આ થશે એરોમેટિક અને આ થશે એન્ટી એરોમેટિક, બરાબર. હવે શું કરવાનું? તો રેઝોનન્સ પણ થાય છે, sp2 પણ છે. એ બધું આપણને ખબર પડી ગયું, બરાબર. હવે આની સિન્થેસિસ કેટાયન કેવી રીતે બન્યું એની સિન્થેસિસ છે, બરાબર. આને આપણે ટ્રોપિનિયમ પણ કહી શકીએ, બરાબર. આનું નામ છે સેરમનું ટ્રોપિનિયમ. હવે અહીંયા હાઇડ્રોજન ઓઇલ, બરાબર. આ રિએક્ટન્ટ છે, બરાબર. એની રિએક્શન H2SO4 સાથે કરાવીને તો આપણને શું મળશે? કેટાયન મળશે, બરાબર. કેટાયનનું ફોર્મેશન થશે. હવે સ્ટેબિલિટીની વાત કરીએ. આવી રીતે હોય અને આવી રીતે હોય. અહીંથી એક બોન્ડ નીકળી ગયો તો શું ઓપન ચેન થઈ જાય? આ તો સાયક્લિક છે, આ ઓપન ચેન છે, બરાબર. તો આની સ્ટેબિલિટી કેવી હશે? વધારે હશે. અને આની શું હશે? લેસ સ્ટેબલ હશે. એટલે કે સ્ટેબિલિટી કેવી હશે? ઓછી હશે, બરાબર. કેમ ઓછી હશે? ઓપન ચેન થઈ ગઈ, બરાબર. આ શું છે? એરોમેટિક. રેડી? તો આ આપણે કેની વાત કરી? સાયક્લોહેપ્ટાટ્રાઇનાઇલની, બરાબર. શું કહ્યું? કેટાયન લીધો
2 ઇલેક્ટ્રોન હશે. શું સિસ્ટમ એરોમેટિક સિસ્ટમ લીધી પેલા જોવા તો 4n + 2 ઇલેક્ટ્રોન સિસ્ટમ હતી એની જગ્યાએ 0 મૂક્યું તો 4 + 0 એટલે 0 થઈ જાય. બાકી શું કરીશું +2 ઇલેક્ટ્રોન એટલે 2 ઇલેક્ટ્રોન એટલે કઈ કન્ડિશન થયા એરોમેટિક બરાબર. એટલે આ શું થશે એરોમેટિક થશે. રેડી એરોમેટિક થશે. હવે આમાં શું જોવાનું 2 ને 4 4 ઇલેક્ટ્રોન છે તો 4 કેટલું 4n ની હશે. કેમ 4n ની હશે બરાબર. તો 4n ની જગ્યાએ 1 2 તો શું આવશે 4. તો આ કઈ થાય એન્ટી એરોમેટિક બરાબર. આ થઈ એની એન્ટી એરોમેટિક. હવે કેટાયનની સિન્થેસિસ જોવી હોય તો આયા છે બ્રોમિન બરાબર. સાયક્લોપ્રોપેનાઇલ છે. ઉપર એની શું સબસ્ટિટ્યુઅન્ટમાં છે બ્રોમિન. તો આ નામ શું બનશે સાયક્લોપ્રોપેનાઇલ બ્રોમાઇડ બરાબર. સાયક્લોપ્રોપેનાઇલ બ્રોમાઇડ આપણે સાયક્લોપ્રોપેનાઇલ બ્રોમાઇડ બરાબર. હવે આપણે શું કરવાનું રિએક્ટન્ટ એસિડ લઈ લીધો બરાબર સાયક્લોપ્રોપેનાઇલ બ્રોમાઇડ. પછી આપણે એનું શું કરવાનું રિએક્શન કરાવવાનું H2O સાથે બરાબર. એટલે આપણને ડાયરેક્ટ શું મળી જશે કેટ આયનનું ફોર્મેશન થઈ જશે. કેવી રીતે છે આપણે એક લાસ્ટ એક્ઝામ્પલ લેવું હતું સાયક્લોપ્રોપેનાઇલ આયન બરાબર. સાયક્લોપ્રોપેનાઇલ આયન એનું શું હતું એક્ઝામ્પલ હતું સાયક્લોપ્રોપેનાઇલ કેટાયન લીધું સાયક્લોપ્રોપેનાઇલ એનાયન લીધું. એ જોયું કે એરોમેટિક છે કે એન્ટી એરોમેટિક છે તો ખબર પડી ગઈ કે સાયક્લોપ્રોપેનાઇલ કેટાયન શું છે એરોમેટિક છે આ છે એન્ટી એરોમેટિક. પછી આપણે કેટાયનની ફોર્મેશન લીધી બરાબર. તમારા ટેક્સ્ટબુકમાં એનાયનની નથી આપેલી શું છે કેટાયનનું ફોર્મેશન છે એટલે આપણે એ ખબર પડી ગઈ કે કેટાયન ફોર્મેશન કેમ થાય તો કે એના પર એક સબસ્ટિટ્યુઅન્ટ છે કારણ સાયક્લોપ્રોપેનાઇલ ઉપર શું છે એક બ્રોમિન સાયક્લોપ્રોપેનાઇલ પર એક બ્રોમિન અટેચ છે બરાબર. એની રિએક્શન આપણે H2O સાથે કરાવી તો શું આવશે આપણને કેટાયન મળી જશે બરાબર. થઈ ગયું. હવે અહીંયા આપણો આ ટોપિક પૂરો કે હકલ રૂલની એપ્લિકેશન બરાબર. એપ્લાય કર્યો તો આપણે હકલ રૂલ ને કેના ઉપર કેટાયન અને એનાયન ઉપર. કેટાયન કયા કયા હતા પહેલાથી આપણે જોઈ તો cycloheptatrienyl કેટાયન હતું એનું એનાયન હતું. પછી cyclopentadienyl હતું બરાબર. આ શું છે સાયક્લોપ્રોપેનાઇલ આયન બરાબર. ત્રણ એના એક્ઝામ્પલ હતા એ આપણે જોઈ લીધું બરાબર. હવે હકલ રૂલનો ઉપયોગ અહીંયા પૂરો કેના ઉપર કર્યું તો આપણે એનો ઉપયોગ એન્યુલિન ઉપર હતું એને એમાં એપ્લાય કર્યું હતું અને એન્યુલિન પછી આપણે શેમાં કર્યું કેટાયન અને એનાયન જોવા